ખાસ સ્પેશિયાલિટી છે કે અમારા જે વડા છે એ ફ્રાય કરેલા નથી, બાફેલા વડા હોય છે. હા, એટલે બિલકુલ ઓઇલ ફ્રી. આ તમે એની સાઈઝ જો બીજા વડા કરતાં નોર્મલી અલગ હોય છે. ઓહો, આમ દૂરથી પેલા ઘારી જેવા લાગે, સુરતની ઘારી જેવા. ઓહો, દહીં છે કે શ્રીખંડ છે? ફૂલ ક્રીમ દહીં. પણ આશ્ચર્યની વાત એ છે કે આઈસ્ક્રીમની દુકાન તરીકે ઓળખાતા હોવા છતાં સૌથી વધારે લોકો અહીંયા આવે છે દહીંવડા ખાવામાં. ગુજુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણે આવ્યા છીએ અત્યારે જેતપુરની ફૂડ ટ્રીપ ઉપર. તમને આશ્ચર્ય થશે, આપણે અત્યારે જે જગ્યાએ આવ્યા છીએ એની પેઢી આમ તો આઈસ્ક્રીમની જૂની દુકાન છે, 8 દાયકા જૂની, જેને નવજીવન આઈસ્ક્રીમ તરીકે ઓળખવામાં આવે છે, જેની શરૂઆત એક ચાની લારીથી થઈ હતી. પણ છેલ્લા 5 દાયકાઓથી આ આઈસ્ક્રીમની દુકાન દહીંવડા માટે બહુ ફેમસ છે. હવે તમે વિચારમાં પડી જતા હશો કે ભાઈ ચાની લારીથી શરૂઆત થઈ હતી અને પછી આઈસ્ક્રીમના નામે ઓળખાય છે અને દહીંવડા માટે ઓળખાય છે. એ જ અહીંની ખાસિયત છે. 5 દાયકાઓથી અહીંના દહીંવડા જે છે એ જેતપુરના લોકોના દાઢે વળગેલા છે. એવું શું છે ખાસ અહીંના વડામાં, કેવી છે એની મેકિંગ પ્રોસેસ અને બીજી અહીંની કઈ ફૂડ પેક્યુલારિટી વધારે વખણાય છે, આવો દેખાડું તમને. સૌથી પહેલાં તો તમને શ્રીનાથજી બાવાના દર્શન કરાવું. મને અહીંયા આવ્યા પછી 2 વસ્તુ ઉડી નાખી વળગી. એક તો અહીંની ક્લિયરિટી એટલે કે ક્લીનલીનેસ, અને બીજું અહીંના કિચનમાં પણ મેં જ્યારે પગ મૂક્યો વિડીયો બનાવતા પહેલાં ત્યારે ત્યાં પણ મને ચોખ્ખાઈ ઉડી નાખી વળગી. અહીંના દહીંવડાની સાથે સાથે અહીંનો કેસર શ્રીખંડ પણ જે છે એ લોકોની દાઢે વળગેલો છે. હવે તમને મેં એમ કીધું એમ કે તમે આશ્ચર્યમાં મુકાઈ જશો કે 80 વર્ષ જૂની પેઢી છે, આઈસ્ક્રીમના નામે ઓળખાય છે નવજીવન આઈસ્ક્રીમ, અને દહીંવડા માટે પાછી જાણીતી છે. આપણે એમના ઓનરને જ મળીએ અને બધી વસ્તુ સમજવાની કોશિશ કરીએ. આવો દેખાડું તમને કઈ રીતે બને છે અહીંના દહીંવડા. આપણી સાથે હિતેશભાઈ અહીંના ઓનર છે અને આપણને અત્યારે એમના કિચનમાં લઈ જશે અને ત્યાં દહીંવડાની મેકિંગ પ્રોસેસ છે એ દેખાડશે. બરોબર? 1942 યસ, હા, ઓલમોસ્ટ 81 વર્ષ ખરા. 80 વર્ષ. અને આ દહીંવડા કેટલા ટાઈમથી હિટ છે તમારા? મોર દેન 50 યર્સ. મોર દેન 50 યર્સ. ઓકે, હવે અમને જરાક આખી પ્રોસેસ કહેશો કે કઈ રીતે તમારા દહીંવડા બનતા હોય છે અને લોકોને આ દાઢે આટલા કઈ રીતે વળગી ગયા? ખાસ સ્પેશિયાલિટી છે કે અમારા જે વડા છે એ ફ્રાય કરેલા નથી, બાફેલા વડા હોય છે. બાફેલા વડા. હા, એટલે બિલકુલ ઓઇલ ફ્રી. એટલે લોકો નોર્મલી પહેલા દાલ વડા બનાવે ત્યારે પહેલા કરી નાખે એને ફ્રાય કરી પછી એને પાણીમાં ભીગોવીને પછી દહીં સાથે સર્વ કરતા હોય. ઓકે. જ્યારે અમારું મેકિંગ એમ છે કે દહીં વડા જે છે અમે બાફીને કરીએ છીએ. બાફીને કરો છો? ઓકે, અમને જરાક પ્રોસેસ બતાવશો ને એનું ઇન્ગ્રેડિયન્ટ્સ ને જરાક. હા, 3 દાળ અમે મિક્સ વાપરીએ છીએ, ચણાની દાળ, મગની દાળ અને અડદની દાળ. ઓકે. 3 દાળ મિક્સ દળાવેલી હોય છે અને આગલે દિવસે સાંજે એનો આથો નાખીને તૈયાર હોય અને બીજે દિવસે સવારે એનું મેકિંગ કરીએ છીએ. જરાક કેમેરો હું ત્યાં રાખવાનું કહીશ, કઈ રીતે બને છે જરાક દેખાડશો. એટલે આ ગઈકાલે રાતના પલાળેલો આથો તૈયાર, હવે અત્યારે આથો આવી ગયેલો છે. હવે એની અંદર ખાલી સોડા એડ કરી અને એને એની વાટકી તૈયાર કરશે. સોડામાં? હા. એક સેકન્ડ. એટલે આ તમે એમાં કોઈ સ્ટીમરમાં બનાવો? હા, સ્ટીમર અહીંયા થોડું એડવાન્સમાં શરૂ કરી દીધું હોય છે. હા હા. સો સ્ટીમ આવી જાય તો ત્યાં સુધીમાં આ એનું સ્ટીમર છે. ઓકે, પ્રિપેર કરશે ત્યાં સુધીમાં સ્ટીમ રેડી થઈ જશે. અને આ બધું હવે એક એક બોલની અંદર ફિલઅપ કરવામાં આવશે. ઓકે.
હવે આ બધા વડાને બાફવા માટે સ્ટીમરમાં મૂકવામાં આવશે. ઓકે હિતેશભાઈ, તો હવે આપણે જે વડા ઉતરી ગયા તેના સ્ટીમરમાંથી, જી. પછી આ તમે એની સાઈઝ જો બીજા વડા કરતાં નોર્મલી અલગ હોય છે. ઓહો, આમ દૂરથી પેલા ઘારી જેવા લાગે, સુરતની ઘારી જેવા. સો એને તમે છાશની અંદર કાઢ્યા છે? જી. ઓકે. હા, અને છાશની અંદર કાઢવાનું કઈ ખાસ રીઝન? દહીંનો ટેસ્ટ પણ જળવાઈ રહે અને એટલા બધા સોફ્ટ હોય છે કે જો છાશમાં ન રાખવામાં આવે તો લેતા જ ભાંગતા જાય, ભૂકો થતો જાય. એની સોફ્ટનેસ જળવાય, ટેક્સચર પણ એનું એકદમ પ્રોપર. હા હા, એટલે એનું ટેક્સચર જુઓ તો કેટલું આમ મુલાયમ છે એકદમ. હા, વાહ, બહુ સરસ. ઓકે. વડામાંથી પાણી કાઢી હા હા, અને પછી ઉપર દહીંથી. ઓહો, દહીં છે કે શ્રીખંડ છે? ફૂલ ક્રીમ દહીં. હા હા જી. જોરદાર ક્રીમી દહીં છે સાહેબ. તો અને આપણી એક પ્લેટ દહીંવાળાનો શું ભાવ છે? 60 રૂપિયા. 60 રૂપિયા. શેકેલા જીરું. અચ્છા, આમાં દહીંમાં ઓપ્શન આવે છે કે મીઠું દહીં હોય છે કે એક જ, થોડી ખાંડવાળું જ હોય છે. અચ્છા. સો આ જે દાદાનો ફોટો છે તમે જોવો છો, જેમણે શરૂઆત કરી હતી નવજીવન નામની આ દુકાનની, અને ત્યારબાદ એ પોતાના મૂળ જગ્યાએથી અહીંયા ફૂલવાડી રોડ ઉપર આ આઈસ્ક્રીમની પ્લેસ આવી ગઈ, જેમનું નામ છે ધારસી દાદા, એટલે કે ધારસીભાઈ પડિયા. આપણે એમને જે દહીંવાળાની શરૂઆત કરી હતી, આજે એનો ટેસ્ટ કેવો છે એ ટેસ્ટ કરીએ. આપણી પ્લેટ રેડી છે તેના. હિતેશભાઈએ જે દહીંવાળા બનાવ્યા છે, જે લોકો કોઈ પણ વસ્તુની અંદર ગાર્નિશિંગના દીવાના હોય ને કે ગાર્નિશિંગ જ હોવું જોઈએ, એ લોકોને આની અંદર કદાચ બની શકે તો દ્રાક્ષ કે દાડમ એમ લાગશે કે નથી. પણ હું એવું માનું છું કે ગાર્નિશિંગને સાઈડમાં મૂકી દો, દહીંની ક્વોલિટી ઉપર જાઓ. જે વસ્તુ અહીંયા દહીંમાં મળી રહી છે, અને બીજું બાફેલા વડા જે છે એનો પોતાનો એક યુનિક ટેસ્ટ છે. સોફ્ટ છે, પણ વડા જે છે અંદરથી એકદમ કુરકુરા છે એકદમ. જેને કહે કે એક તમે જ્યારે એને ચાવશો ને ત્યારે તમને એક અલગ પ્રકારની ફીલ આવશે, મજા આવશે. જે દહીંનું ક્રીમીનેસ છે, હું એના ઉપર ફિદા થઈ ગયો બસ. કદાચ મને વડું મળે કે ન મળે, પણ આ જે દહીંની ક્રીમીનેસ છે એ નોર્મલી ઘણી જગ્યાએ તો આ શ્રીખંડ પણ આટલો બધો ઠીક નથી હોતો. સો આ દુકાન બે વસ્તુઓ માટે ફેમસ છે. એક તો મારા એક મિત્રએ મને કીધું કે જેતપુરમાં આવવાનું તમને કેસર શ્રીખંડ ખાવાનું મન થાય તો નવજીવનનું ખાઓ. તો હવે હિતેશભાઈ આપણને અહીંનો શ્રીખંડ ટેસ્ટ કરાવશે. કેવો છે કેસર શ્રીખંડ? અચ્છા, આનો શું ભાવ થાય છે હિતેશભાઈ? 360 રૂપિયા, એટલે 36 રૂપિયા 100 ગ્રામ. કેસર શ્રીખંડ નામથી જ મને મારું નાનપણ યાદ આવી જાય, કારણ કે ઘરમાં છે ને જ્યારે શ્રીખંડ મંગાવવાની વાત આવે ને નાનપણથી, ત્યારે ફાઇટ થતી. મોટા ભાઈને ફ્રૂટ ભાવે ને મને કેસર ભાવે, એટલે કેસર પહેલેથી જ મારો ફેવરિટ રહ્યો છે. એટલે અલગ અલગ જગ્યાના કેસર શ્રીખંડના ટેસ્ટ બર્ડ્સ છે મારે પહેલાંથી જ એનું વેરિએશન હું શોધી કાઢું. રાજકોટની અંદર જ્યાંથી અલગ અલગ જગ્યાએથી કેસર આવતો, એટલે ફૂડ જોનર તો મારી સાથે ફૂડ બ્લોગિંગ તો બહુ વર્ષો પછી જોડાણું. કેસર શ્રીખંડ મારો યાર નાનપણથી જોડાઈ ગયો છે. બીજા શ્રીખંડ કરતાં થોડોક દાણા જેને કહે કે પેલા જેવું લાગે એમ. અમુક વસ્તુ એવી તમને મમરાવાનું વધારે મન થાય.
જ્યારે આપણે ત્યાં એક શબ્દ છે દાણેદાર, એના જેવો શ્રીખંડ લાગે તમને. થોડોક ક્યાંક આમ જેને કે કુરકુરો. મઠ્ઠો હોય તો એકદમ સાવ સોફ્ટી હોય અને એકદમ જેને કે એકદમ ક્રીમી હોય. આ થિકનેસમાં પણ એક આગળનું વર્ઝન છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.